ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું સંદીપ. લાસ્ટ લેક્ચરની અંદર રાસાયણિક ગતિકી ચેપ્ટરમાં કયા ચેપ્ટરમાં બાળકો? રાસાયણિક ગતિકી ચેપ્ટરમાં આપણે એક નાનો એક્ઝામ્પલ ગણ્યો હતો, રાઈટ? હવે આપણે આગળ ચાલીએ, પણ શરૂઆત કરું એ પહેલા ખાસ નોંધ, પાછળના લેક્ચરમાં પણ કીધું હતું કે એક્ઝામ્પલ છે જે કેલ્ક્યુલેશન વાળા દાખલાઓ છે ને, એ બધા દાખલાઓને તમારે મારી મેથડથી ગણવાના છે. જ્યાં કોષ્ટક આપ્યું છે ત્યાં કોષ્ટકમાં જે હું લખાવું છું એ જ લખવાનું છે. દાખલાનું ગણતરી કરાવરાવું છું તો એ જ ગણતરી તમારે કરવાની રહેશે. કારણ કે જે આપણે મટીરીયલ આપી છે ને, મટીરીયલમાં શું હોય, નાની મોટી ભૂલ રહી જતી હોય છે અને મેથડના સ્ટેપ અપ એન્ડ ડાઉન હોય છે. તો આપણે શું કરશું કે જે પણ કાંઈ એક્ઝામ્પલ હું ગણાવરાઈશ એ બધા એક્ઝામ્પલ તમારે વિડિયો લેક્ચરમાં જોઈને પછી જ તમારે એ ઉતારવાના રહેશે, નહીં કે મટીરીયલમાંથી ડાયરેક્ટ કોપી કરશો. ઓકે? તો આજનો લેક્ચર આગળ વધારીએ ક્વેશ્ચન નંબર 11 થી. 11 નંબરનો એમસીક્યુ શું કહે છે? દાખલો છે ને. ઓકે, ઉપર જો રકમ આપેલી છે, રકમમાં જો તો શું કહે છે? CCl4 માં ક્યાં કાર્બન ટેટ્રા ક્લોરાઇડમાં હવે શું થાય ખબર છે? દ્રાવક છે, અધ્રુવ્ય દ્રાવક છે. કોણ? CCl4. એમાં કોઈ વસ્તુ ના બને અધ્રુવ્ય તો એ ઓગળી જતી હોય છે. તો જો શું કહે છે કે CCl4 માં N2O5 નું, કોનું? નાઇટ્રોજનના પેન્ટોક્સાઇડનું 318 કેલ્વિન તાપમાને વિઘટન કરતા દ્રાવણમાં N2O5 ની સાંદ્રતાને નિયંત્રણ કરી અભ્યાસ કરવામાં આવ્યો. શું કર્યું? જે N2O5 છે, કોણ છે? N2O5 એને CCl4 ના દ્રાવણમાં 318 કેલ્વિન તાપમાને ઓગાળી વિઘટન કરી અભ્યાસ કરવામાં આવ્યો અને સાંદ્રતા કઈ રીતે નિયંત્રિત થાય છે તેના પર ધ્યાન આપવામાં આવ્યું. તો શું થયું? તો કે N2O5 ની સાંદ્રતા 2.33 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ છે. એટલે શરૂઆતની સાંદ્રતા તમને આપી દીધી છે, કેટલી છે? 2.33. ત્યાર પછી પ્રક્રિયા શરૂ થઈ અને 184 મિનિટ પછી શું કહે છે? 184 મિનિટ પછી એ ઘટી ગઈ. કારણ કે ઓબ્વિયસલી ઘટવાની છે. શરૂઆતમાં જે જથ્થો લઈએ ને એ પ્રક્રિયા વધે એટલે નિપજમાં રૂપાંતરિત થાય. એટલે સાંદ્રતા શું થાય? ઘટે. ઘટી કેટલી? તે ઘટીને 2.08. ઘટીને કેટલી થઈ ગઈ? 2.08 મોલ ઇન્ટુ લીટર ઇન્વર્સ થાય છે. પ્રક્રિયાનું સમીકરણ પણ એને આપ્યું છે અને આપણે અહીંયા લખી પણ કાઢેલું છે. ઓકે? આગળ હવે તમારે કરવાનું શું? તો કે સરેરાશ વેગ શોધવાનો છે. કેમાં? કલાકમાં, મિનિટમાં, સેકન્ડમાં. તેમજ આ પ્રક્રિયામાં જે NO2 ઉત્પન્ન થાય છે એ NO2 નો વેગ પણ શોધવાનો છે. બહુ સિમ્પલ એક્ઝામ્પલ છે. ઓકે? એક્ઝામ્પલની ગણતરી કેવી રીતના કરવાની? એકદમ સિમ્પલ વેથી આપણે જશું. સૌપ્રથમ શું કરશું? તો સરેરાશ વેગ શોધવો છે ને, કોઈ વાંધો નહીં. લાસ્ટ લેક્ચરમાં મેં તમને શીખવાડ્યું કે સમીકરણ પરથી સરેરાશ વેગ કેમ બનાવાય. જો તો સમીકરણ આપેલું છે 2 ટાઈમ N2O5 આ પ્રક્રિયા કરી is gives to 4 ટાઈમ NO2 plus O2. લાસ્ટ લેક્ચરમાં મેં તમને વેગ શોધતા શીખવાડ્યું હતું ને. તો કોઈ પણ પ્રક્રિયાનો સરેરાશ વેગ બરાબર પ્રક્રિયા કોણ? N2O5. આગળ સહગુણક કેટલા છે? 2 ક્યાં જશે? છેદમાં. થઈ ગયા. અને માઈનસ શા માટે મૂક્યા? પ્રક્રિયકની સાંદ્રતા હંમેશા ઘટે તો અહીં મૂક્યો માઈનસ અને 1/2 કરશું છેદમાં સાંદ્રતા કોની? ડેલ્ટા N2O5 છેદમાં ડેલ્ટા T. એક આ રીતે તમે સરેરાશ વેગ શોધી શકો છો. બીજો, નિપજોની સાંદ્રતાના આધારે પણ ગણી શકાય છે. કેટલો? કે નિપજમાં આગળ કેટલા છે? 4. નિપજમાં શું થાય? વધારો એટલે પ્લસ 1/4 NO2 છેદમાં ડેલ્ટા T. યાદ છે ને સૂત્ર? સાંદ્રતાનો ફેરફાર છેદમાં સમયનો ફેરફાર. એ જ રીતે O2 નું થાય ડેલ્ટા O2 ના છેદમાં ડેલ્ટા T. પણ એક વસ્તુ નોટિસ કરી, આ બધા બરાબરમાં છે. અને પ્રશ્ન વાંચો, પ્રશ્નમાં લખ્યું છેલ્લે NO2 ઉત્પન્ન થવાનો વેગ શોધો. હું કોઈ પણનો વેગ શોધીશ, ઇક્વલ જ રહેવાનો છે. ઓકે? તો આપણે શોધીએ શું? તો ચલો, શરૂઆતમાં સમય કેટલો હોય? t બરાબર 0 સમયે તમને સાંદ્રતા કેટલી આપી હોય? તો શરૂઆતમાં N2O5 ની સાંદ્રતા જો ઉપર લખી છે, કેટલી આપી છે? 2.33 જેટલી આપી છે. પછી કેટલો ટાઈમ લીધો ને? 184 મિનિટ પછી શું થાય?
કે 184 મિનિટ પછી તમે જુઓ તો સાંદ્રતા ઘટીને 2.08 મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ જેટલી થઈ જાય છે. આપણે શોધવાનું શું છે? સરેરાશ વેગ. સરેરાશ વેગ કેટલો થાય? સાંદ્રતામાં થતો ફેરફાર છેદમાં સમયમાં થતો ફેરફાર. આપણી પાસે બંને સમય છે. ધારો કે આને t1 કહી દો તો આ થઈ જાય t2. આ સાંદ્રતાને હું કહી દઉં r1 તો આ સાંદ્રતા થઈ જાય r2. તો શું કરશું? ડાયરેક્ટ સૂત્ર મૂકીએ. ચલો પછી પહેલા ડેલ્ટા t જોઈ લો. ડેલ્ટા t કેટલા મળશે? છેદમાં શું આવે? સાંદ્રતામાં થતો ફેરફાર ઉપર મૂકવાનો અને છેદમાં મૂકવાનો સમયમાં થતો ફેરફાર. તો સમયમાં ફેરફાર કેટલો થાય? અંતિમ માઈનસ પ્રારંભિક. એટલે 184 માઈનસ 0 કરો તો 184 મિનિટ જ રહે. આગળ વધીએ. સાંદ્રતામાં થતો ફેરફાર કઈ રીતે ગણશો? કે ડેલ્ટા r બરાબર r2 માઈનસ r1 અંતિમ માઈનસ r એટલે 2.08 માઈનસ 2.33. સાદુરૂપ આપશો તો તમને જવાબ મળશે -0.25. ચલો ડેલ્ટા r મળી ગયો, ડેલ્ટા t મળી ગયો. હવે આપણે સરેરાશ વેગ ગણીએ. પણ એને કન્ડિશન આપી છે કે સરેરાશ વેગને તમારે કાં તો મિનિટમાં ગણવાનો છે, તો 1 કલાકમાં છે, 1 સેકન્ડમાં છે. તો આપણે 1 બાય 1 બધાને ગણીએ. સૌપ્રથમ આપણે મિનિટમાં ગણશું. શેમાં ગણશું? મિનિટમાં. તો મિનિટમાં સરેરાશ વેગ કઈ રીતે ગણાય? સરેરાશ વેગ બરાબર સાંદ્રતામાં થતો ફેરફાર છેદમાં સમયમાં થતો ફેરફાર. પહેલા કોની માટે લઈ લઈએ? N2O5 માટે લઈ લઈએ. તો પ્રક્રિયક માટે શું આવે? આગળ માઈનસ આવે, છેદમાં આવશે એના સહગુણક એટલે કે 1/2 ડેલ્ટા N2O5 ના છેદમાં ડેલ્ટા t. હવે N2O5 ની સાંદ્રતા હતી નહીં એટલે જ મૂકવાનું. કેટલી મળી હતી? -0.25. બેટા જો અહીં માઈનસ છે ને અને સૂત્રમાં માઈનસ આવે છે તો માઈનસ માઈનસ થઈ જાય પ્લસ. એટલે અહીંયા તમે જે વેલ્યુ મૂકશો એ -0.25 હશે અને આગળ માઈનસ છે એટલે થઈ જશે પ્લસ. ઓકે. N2O5 ની સાંદ્રતા કેટલી મળી? એક સાંદ્રતામાં થતો ફેરફાર 0.25 હતો. મુખ્ય અંશમાં 1/2 તો છે જ સમીકરણ પરથી, છેદમાં આવશે ડેલ્ટા t. શેમાં છે? મિનિટમાં 184. મૂકી દીધા બેટા. સાદુરૂપ આપો તો તમને જવાબ મળશે 0.000673. કેટલો? 0.000673. એના આંકડા કેમ આવી ગયો? તો 4 સ્ટેપ પાછળ ખસીશ તો 6.793 ગુણ્યા 10 ની માઈનસ 4. સાંદ્રતા શેમાં હોય? મોલ પ્રતિ લિટર. અને આ જવાબમાં મિનિટ છે 184. તો છેદમાં આવેલું મિનિટ ઇન્વર્સ. દાખલો ગણાઈ ગયો. પણ શેમાં ગણ્યો આપણે? મિનિટમાં ગણ્યો. હજી મારે આને સેકન્ડમાં ગણવાનો છે, બીજો કલાકમાં. ખ્યાલ આવી ગયો કઈ રીતે ગણવાનું? સૂત્ર આધારિત છે ખાલી. આગળ જઈએ તો આપણે આ દાખલાને પછી ગણવાનો છે સેકન્ડમાં. હું તમને શોર્ટ ટ્રીક આપું છું. મટીરીયલમાં જોશો તો એ કમ્પલસરી જે ગણ્યો છે એ જ ગણ્યો છે. પણ આપણે આ મેથડથી ગણશું કે જો મારે સેકન્ડમાં જ્યારે પણ ગણવાનો હોય અને ઓલરેડી મેં વેક્ષ્યમાં ગણ્યો છે મિનિટમાં, તો સૂત્ર કંઈક આવું થાય: r એવરેજ પણ કોના માટે? સેકન્ડ માટે બરાબર r મિનિટ છેદમાં 60. જે જવાબ છે ને મિનિટમાં છે. ઓલરેડી આપણે શોધેલું છે. આપણી પાસે r મિનિટ છે. સરેરાશ વેગ કોનો છે? મિનિટનો છે. તો સરેરાશ વેગ જો મિનિટનો આપેલો હોય એને ડાયરેક્ટ સેકન્ડમાં કન્વર્ટ કરવો હોય તો 60 વડે ડિવાઈડ કરી દેવાનો. સીધું જ કન્સેપ્ટ. ઓકે. તો જે જવાબ આગળ મળ્યો મને મિનિટનો એ કેટલો તો 6.793 ગુણ્યા 10 ની માઈનસ 4 એનો 60 વડે ડિવાઈડ કરી દો તો જવાબ કંઈક મળ્યો કેટલો? 0.1132 ગુણ્યા 10 ની માઈનસ 4. હવે એક સ્ટેપ પાછળ ખસું એટલે 10 ની 4 ના કેટલા થઈ જશે? 10 ની માઈનસ 5 મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ સેકન્ડ ઇન્વર્સ. આવી ગયો આન્સર. આગળ જઈએ. કલાકમાં ફેરવું છે. હવે જો પહેલા મિનિટમાંથી હું ક્યાં આવ્યો? સેકન્ડમાં. મોટા એકમમાંથી નાના એકમમાં જાવ ત્યારે ડિવાઈડ કરવાનો અને જ્યારે તમે એ જ વસ્તુને મોટા એકમમાં લઈ જાવ ત્યારે શું કરશો? ગુણાકાર. હવે કલાકમાં લઈ જાવ મતલબ 1 કલાક બરાબર કેટલી થાય? 60 મિનિટ થાય. અને મિનિટમાં આપણી પાસે જવાબ છે. આગળ ગણ્યો તો પહેલો જ. તો અવર્સ ની અંદર ગણવો છે. r અવર્સ એટલે કે કલાકમાં સરેરાશ વેગ શોધવું હોય તો એ કઈ રીતે મળશે? જે મિનિટમાં આપેલો છે એને બીજા 60 વડે ગુણી નાખો અને 1 કલાક બરાબર કેટલા થાય? 60. તો 60 વડે હું મિનિટના જવાબને ગણીશ તો
તો આનો જવાબ આવ્યો 407.58 ગુણ્યા 10 ની માઈનસ 4. સાદુરૂપ આપો 1 2 એક આંકડામાં લાવું તો બે સ્ટેપ આ બાજુ ખસે ને તો -4 માંથી 2 જાય તો 2 વધી ગયો. તો આ થઈ ગયો તમારો ફાઇનલ આન્સર અને પણ અવર્સમાં. ઓકે, આ તો આપણો એક્ઝામ્પલ નંબર 11 રાઈટ, જેમાં તમે શું કર્યું કે CCl4 ના દ્રાવણમાં N2O5 ને ઓગાળી વિઘટન કર્યો અને બધાના વેગ શોધ્યા. વેગ શોધવાનો દાખલો હતો. આપણે જે થિયરી ભણ્યા છીએ અને વેગને કલાકમાં કઈ રીતે શોધાય, સેકન્ડમાં કઈ રીતે શોધાય અને મિનિટમાં કઈ રીતે શોધાય ત્યાં સુધી આપણે જોયું. નોટ કરી લીધો? એવું લાગે તો વિડિયોને પાછળ જઈને પાછો સાંભળી શકો છો, જોઈ શકો છો, કેલ્ક્યુલેશન કરી આન્સર ચકાસી શકો છો પણ. ઓકે, આગળ વધીએ. એના પછીનો MCQ જો તો 12 નંબર સોરી એના પછીનો દાખલો જોશો તો 12 નંબરનો એક્ઝામ્પલ આપેલો છે ને. 12 નંબરના એક્ઝામ્પલમાં શું કીધું છે? રકમ વાંચો ઉપર મિત્રો કે R is gives to P. એક પ્રક્રિયા આપી છે R થી P ની, પ્રક્રિયકથી નિપજની, અને આ પ્રક્રિયા માટે તમને પ્રક્રિયકની સાંદ્રતા આપેલી છે. કોની સાંદ્રતા આપેલી છે? પ્રક્રિયકની. કેટલી છે? 0.03 થી ઘટીને 0.02 થઈ ગઈ. કેટલા ટાઈમમાં? 25 મિનિટમાં આવું થયું. આગળ વધો. હવે સમયનો એકમ જે તમને મળશે ને એ મિનિટમાં મળશે. હું જો સરેરાશ વેગ શોધીશ તો જવાબ મને શેમાં મળવાનો? મિનિટમાં. એટલે અહીં મિનિટ આપેલી છે અને એને એવું કીધું છે તમારે સેકન્ડમાં પણ એને શોધવાનું છે. તો ચલો ગણી કાઢીએ. સૌપ્રથમ એક રકમ પરથી શું મળે? રકમ પરથી આપણને એ ખબર પડી કે આવી એક પ્રક્રિયા આપી છે. અહીંયા કોઈ ઉદાહરણ નથી આપ્યું, સાદું આપ્યું છે કે R is gives to P. તો આ પ્રક્રિયા માટે સરેરાશ વેગ શું થાય? કે સરેરાશ વેગ બરાબર જો હું પ્રક્રિયકની સાંદ્રતાના આધાર લઉં તો પ્રક્રિયકની સાંદ્રતાનો ફેરફાર છેદમાં ડેલ્ટા ટી. પ્રક્રિયક છે તો આગળ શું આવશે? માઈનસ. મૂકી દીધા? સૂત્ર ક્લિયર? ઓકે. હવે અહીંયા જોવા જઈએ તો ડેલ્ટા એટલે શું? કે ડેલ્ટા નો મતલબ થાય R2 માઈનસ R1. R2 એટલે શું? અંતિમ સાંદ્રતા. જો તો ઘટીને કેટલી થઈ છે? 0.02 આવી ગઈ. માઈનસ કોણ? પ્રારંભિક. કેટલી થઈ? 0.03. તો આન્સર આપણે ફાઇનલી મળશે -0.01 મોલારિટી. ઓકે, ખ્યાલ આવી ગયો? ડેલ્ટા ટી ને મળ્યો, અંશ મળી ગયો, છેદ ડેલ્ટા ટી T2 T1. શરૂઆતમાં પ્રક્રિયા કેટલી હોય? 0 સમય હોય. અંતિમ કેટલો ટાઈમ આપ્યો છે? 25 મિનિટ. તો 25 - 0 that means 25 મિનિટ. હવે વેગની અંદર સૂત્રમાં જે ડેલ્ટા અને ડેલ્ટા ટી મળ્યા એને મૂકો તો અહીં ડેલ્ટા તો તમારો માઈનસ. સૂત્ર ઓલરેડી માઈનસ માઈનસ થઈ જાય પ્લસ. ઉપર કેટલા છે? 0.01 મૂક્યા, છેદમાં કેટલા છે? 25. આનું સાદુરૂપ આપશો તો 0.0004 મળશે. આપણે આંકડામાં લાવવાનું તો 4 × 10⁻⁴ મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ મિનિટ ઇન્વર્સ. આવી ગયો મિનિટમાં? જો એટલે બે આન્સર આવી ગયા, મિનિટ અને સેકન્ડ. હવે જવાબની અંદર મટીરીયલમાં જો ગોખીને સીધું લખશો ને તો ભૂલ છે. જે લોકો હોમવર્ક સબમિટ કરાવશે એ વખતે ધ્યાન રાખવું કે કોપી ન મારવી, અધરવાઇઝ એમ પકડાઈ જશો. ઓકે, દાખલાને ગોખવા કરતા ગણનને લખજો. અને મેં પણ ગણતરી કરીને જ અહીંયા લખેલો છે. મને ખ્યાલ છે જવાબમાં મિસ્ટેક આવે છે, તો આ જે ગણતરી કરી છે એને ધ્યાનમાં રાખજો. ઓકે, આગળ જઈએ. ભાઈ સેકન્ડમાં દર્શાવો, કોઈ વાંધો નહીં. હમણાં મેં તમને એક ટ્રીક આપી હતી કે મિનિટમાંથી સેકન્ડમાં દર્શાવવું હોય તો 60 વડે ડિવાઈડ કરવાનું. કોને? મિનિટના જવાબને. 4 × 10⁻⁴ છે એને કેટલા વડે ડિવાઈડ કરીને અહીંયા જો તો 60 વડે. સેકન્ડમાં લાવવા માટે મિનિટના જવાબને 60 વડે ડિવાઈડ કરશું તો શું આવ્યું? 60 વડે ડિવાઈડ કરી નાખ્યા. ઓકે, જવાબ આવ્યો 0.06666 10⁻⁴. હવે આને બે સ્ટેપ આગળ જાઓ તો અરાઉન્ડ 6.667 સમથિંગ જેવું થઈ જાય રાઈટ. તો 6.67 બે ઘાત વધે એટલે 10⁻⁶ મોલ લિટર ઇન્વર્સ સેકન્ડ ઇન્વર્સ થઈ જાય છે. ક્લિયર મિત્રો? કેટલા એક્ઝામ્પલ જોઈએ આપણે? બે. અને આઈ હોપ કે બધાને ખબર પડી ગઈ છે કે કઈ રીતે કલાકમાં શોધાય, કઈ રીતે મિનિટમાં શોધાય. પણ શું શોધ્યું આપણે? પ્રક્રિયાનો વેગ શોધ્યો ને આગળ વધી. એક્ઝામ્પલ નંબર 13 જોઈ લો. રકમ ઉપર છે મિત્રો. 13 નંબરના એક્ઝામ્પલની રકમ શું કહે છે જુઓ તો કે એક પ્રક્રિયા આપી છે. કઈ પ્રક્રિયા? કઈ આ ટાઈપની છે? 2a is gives to નિપજ. મતલબ કે પ્રક્રિયકનો જવાબ છે 2a, નિપજ એ નિપજ છે. ઓકે, આવી પ્રક્રિયામાં
એની સાંદ્રતા 10 મિનિટ પછી 0.5 થી 0.4 થાય છે. તો વેગ શોધો. દાખલો એકદમ ઈઝી છે. આ પ્રક્રિયા છે. શરૂઆતમાં 0.5 આપી હતી, પ્રક્રિયા 10 મિનિટ પછી જોઈ તો 0.4 થઈ ગઈ. તમારે કરવાનું શું? એકદમ શોર્ટ એક્ઝામ્પલ છે. ખાલી સરેરાશ વેગ શોધવાનો છે. અને એવું પણ નથી કીધું મિનિટમાં શોધો, સેકન્ડમાં શોધો, કલાકમાં શોધો. તો જે સમય આપ્યો હોય એમાં જ શોધવાનો. વેગ બરાબર કયો વેગ? સરેરાશ વેગ બરાબર શું લેવાનું? તો પ્રક્રિયા આપી છે તો પ્રક્રિયા લ્યો. આગળ કેટલા છે? 2 તો આવશે 1/2. પણ આગળ મુકાય કેટલા? માઈનસ ડેલ્ટા a ના છેદમાં ડેલ્ટા t. આના આધાર બને 2 ના 1/2 કરી નાખવાના. એ થઈ જાય ડેલ્ટા a ના છેદમાં ડેલ્ટા t. ઓકે, માઈનસ 1/2 તો છે જ. આ ડેલ્ટા એટલે શું? ડેલ્ટા a નો મતલબ થાય અંતિમ સાંદ્રતા માઈનસ પ્રારંભિક. અંતિમ કેટલી છે એની? 0.4. પ્રારંભમાં કેટલી હતી? 0.5 છેદમાં ડેલ્ટા t. ભાઈ શરૂઆતનો સમય તો 0 જ હોય તો અંતિમ સમય ડાયરેક્ટ મૂકી દો. કેટલો આવે? 10 મિનિટ. આનું સાદુરૂપ આપશો તો અહીંયા જોજો એમાં આમાંથી કોણ બહાર આવશે? તો -0.1 આવશે નહીં? તો માઈનસ માઈનસ જે છે +0.1 છેદમાં 2 10 એટલે 20 થઈ ગયા. 2 * 10 એટલે 20. સાદુરૂપ આપો તો કેટલું મળ્યું? 0.005. આમ 5 × 10⁻3. જવાબમાં જોજો ભૂલ હશે નહીં તો 5 × 10⁻3 મોલ ઇન્ટુ લિટર ઇન્વર્સ મિનિટ ઇન્વર્સ બને છે. ક્લિયર મિત્રો? તો આજના આપણા પહેલા વિડિયોમાં આપણે શું કર્યું? કે 11 12 13 કુલ 3 એક્ઝામ્પલને કાઉન્ટ કર્યા. તો આના દર ફાયદો શું થાય? કે તમારા ગુજરાત બોર્ડની અંદર જે NCERT ટેક્સ્ટ બુક અનુસાર જે એક્ઝામ્પલો આપ્યા છે લખાણ સંબંધિત તે અહીંયા પૂરા થાય છે. તમે પહેલા શું ભણ્યા? પ્રક્રિયા વેગ, ત્વરિત વેગ, થિયરી ભણ્યા ને? હવે એના દાખલા જોઈ લીધા. તો આઈ હોપ બધાને દાખલાની અંદર ખબર પડી ગઈ છે. કોઈ ડાઉટ હોય તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. આજના બીજો વિડિયોમાં તમારે થિયરી જોવાની છે. ઓકે, થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.